સૌને નમસ્કાર. મારું નામ છે વંશ ઠાકર અને ધ અર્થિંગ ગ્રુપ આયોજિત થિયેટર સ્કૂલનો હું વિદ્યાર્થી રહ્યો છું. અને આ થિયેટર સ્કૂલની બાબતમાં હું જો તમને કહું તો આ 11 દિવસમાં જે મેં શીખ્યું છે તેને હું પરિભાષા કરવા જઈશ તો કંઈક આવી થશે કે માનવ સંવેદનાઓને જો સાકાર રૂપ અને તેને કળાના ઘાટમાં ઢાળવું હોય તો આ તાલીમ લેવી બહુ જ જરૂરી છે. આ 11 દિવસમાં મેં જે શીખ્યું એ હું તમને દાવાથી કહી શકું છું કે હું કોઈ દિવસ નહીં ભૂલી શકું. મારી રિયલ લાઈફમાં અને રીલ લાઈફમાં પણ આ નોલેજ મને કામ આવશે. થિયેટર વર્કશોપની સૌથી સારી બાબત એ છે કે જે લોકોની આર્થિક વ્યવસ્થા ખરાબ હોય છતાંય પણ સાચે જ એમને કલામાં ઇન્ટરેસ્ટ હોય તો એ લોકો આગળ આવી શકે છે. એટલે હું સૌને પ્રિફર કરીશ કે થિયેટર સ્કૂલ જોઈન કરો. ધ અર્થિંગ ગ્રુપ દ્વારા આયોજિત થિયેટર સ્કૂલ. થેન્ક યુ.